જીવ જોને અભાગ્યા જાગી, અરે તારે પથારીમાંથી નથી જાગવું, મોહ નિંદ્રા માંથી જાગવું. ભક્તિ કરવામાં નથી ધંધો બંધ કરવો, નથી ભૂખે મરવું, નથી લુગડા રંગવા, નથી વાળ વધારવા, નથી બાયડી છોકરા છોડીને જંગલમાં જવું. ભાગવું નથી, ખાલી જાગવું છે. ભક્તિ એવી છે. નથી રંગવા ભગવા કપડા, નથી બાવો બની જાવું. બસ નિશ્ચય કરી લ્યો નિજ નામ, નથી જોગી થઈને જંગલમાં જાવું. ભક્ત બોડાણો જ્ઞાતિ રજપૂતની, જેને ઘીરે ગંગાબાઈ નારી, દાસ બનીને જો રહ્યા તો ઘીરે પધાર્યા ગીરધારી. નથી રંગવા ભગવા કપડા, નથી બાવો બની જાવું. નિશ્ચય કરી લ્યો નિજ નામ, નથી જોગી થઈને જંગલમાં જાવું. લગભગ 99% તો બધાય એવા ભ્રમમાં ભૂલા પડ્યા છે ને, એવા ભ્રમ નાખ્યા છે કોણે? જે દખના માર્યા બાવા થયા છે એને એવા ભ્રમ નાખ્યા છે કે ભક્તિ કરે એને ખોવડા હું, એને વળી બાયડી હું, એને વળી છોકરા હું. ભક્તિ કરે એને સંસારમાં નો રહેવે, એને માયા હારે હું લેવા દેવા. આવા ભ્રમ નાખ્યા છે. આવી જે મૂર્ખાઈની વાતો કરે એને રોકજો, એને કહેજો કે ભક્તિ કરવામાં જો બાયડી નડતી હોય તો બ્રહ્માએ બ્રહ્માણી હું કરવા રાખી, વિષ્ણુએ લક્ષ્મી કેમ રાખી, શંકરે પાર્વતી કેમ રાખી બાયડી નડતી હોય તો, પ્રહલાદે રત્નાવળ કેમ રાખી બાયડી નડતી હોય તો, હરિચંદ્ર તારામતી નળ અને દમયંતી, ધર્મ રાજા અને દ્રૌપદી, બળી રાજા અને વિંધાવળ, માલો રૂપા જેસળ તોળલ, કુંભો રાણો નીલળબાઈ, શંગાળસા સંગાવતી, નરસૈયો ને માણકબાઈ, દાસી જીવણ ને જાલુબાઈ, અને આ બોડાણો ને ગંગા સતીબાઈ. આ બધાય બાયડી છોકરા વાળા હતા. એને કોઈ રાખ છોડી નથી, હખ વગાડ્યા નથી, જંગલમાં ભાગ્યા નથી, ખાલી જાગ્યા. નથી રંગવા ભગવા કપડા, નથી બાવો બની જાવું. નિશ્ચય કરી લ્યો નિજ નામ, નથી જોગી થઈ જંગલમાં જાવું. ભક્ત બોડાણો જ્ઞાતિ રજપૂતની, જેને ઘીરે ગંગાબાઈ નારી, દાસ બનીને જો રહ્યા તો ઘીરે પધાર્યા ગીરધારી. અરે રંકા વંકા સજના કસાઈ, ક્યાં જપાતા રાત દાડો. હસનો કસાઈ મૂળ નામ તો હતું. સંતનો ભેટો થતા હસનો મટીને સજનો થયો. પછી વાલ્યો ભીલ વાલ્મીક ઋષિ થઈ ગયો. વાલ્યો ભીલ રહ્યો તો આજ કોઈ એને યાદી ન કરત. આજે વાલ્મીકી ઋષિ, અંગુલી માલ રાક્ષસ ભગવાન બુદ્ધનો ભિક્ષુક બની ગયો. એનો ઇતિહાસ કાયમને માટે અમર બની ગયો. ભક્તિ એવી છે ગાલી સાંભળવાથી પરિવર્તન થઈ જાય. પ્રીક્ષતે હાથથી સાંભળ્યું અને મોક્ષ થઈ ગયો. ખાલી સાંભળ્યું નહીં, દેહ દમવાનું છોડી નથી, એમાં આવતું નથી. ધ્યાન ધરવાનું, અજંપા જપવાનું, કોઈ કાયાને કષ્ટ દેવાનું. સેજે સેજે અમને સદગુરુ મળ્યા. હાથની પ્રીક્ષતે સાંભળ્યું, ઉદાર થઈ ગયો, મોક્ષ મળી ગયો. અષ્ટમંક ઋષિ જનકને કહે છે તારે કાંઈ કરવું નથી, તારે દેહ દમવો નથી, સમરણ કરવું નથી, ધ્યાન કરવું નથી. હું બોલું ઈ મારી વાત ખાલી સમજી જાય એટલે પૂરું. વાત સમજી ગયો, એમાં જનક વિદેહી થઈ ગયો. કૃષ્ણની વાત અર્જુને સાંભળી, સમજી લીધી યુદ્ધના મેદાનમાં. એની વાતથી ન્યાન્યા વૈરાટનું દર્શન થઈ ગયું.
અરે જેસળ અને તોળલ આ કાંઠેથી બેઠો નાવમાં ઓલે કાંઠે ગયો તો પીર થઈ ગયો. એટલી વારમાં હું ભક્તિ કરી, હું અજંપા, શું ધ્યાન ધર્યું, હું સમરણ કર્યું. આ કાંઠેથી બેઠો તો ડાકુ હતો, ચોર હતો, ગુંડો હતો. ઓલે કાંઠે ગયો તો પીર થઈ ગયો. આ છે ભક્તિનો, આ છે સત્યતાનો મહિમા. એક ઘડી આધી ઘડી આધી મેં પુની આદ, તુલસી સંગત સંત કી કટે કોટ કોટ અપરાધ. મટે કહીએ ગુરુના વચન હૃદય ધરો, કાં થાવ વાજણીઓ જેવા. વેદ પુરાણ નિત્ય સાંભળે તો ઈ તો એવા એવા. જીવ જોને અભાગ્યા જાગી, એટલે પથારીમાંથી જાગવું નથી, મોહ નિંદ્રામાંથી જાગવું છે. પથારીની નીંદર ઈ શરીરની નીંદર છે, અને મોહ નિંદ્રા ઈ મનની નીંદર છે. પથારીની આ શરીરની નીંદર હવાર થાય તો પાકી જાય, અને મનની મોહ નિંદ્રા આખી જિંદગી વહી જાય તોય પાકતી નથી. તો બાપુ માયા વડી છે મોહની, એના છે વજરમાં ગાળા. હાંગો કે આ હવ ઈમાં હલવાઈ ગયા, કઈક ચડ્યા ને કઈક પાળા. નથી રંગવા ભગવા કપડા, નથી બાવો બની જાવું. ધનો પીપો ને પ્રહલાદ, શેનો નાઈની નાતી. મેં તો મીરા ને રોઈદાસ ને ગોરો કુંભાર ની જાતી. આ બધાય બબે માણા હતા. નથી રંગવા ભગવા કપડા, નથી બાવો બની જાવું. નિશ્ચય કરી લ્યો નિજ, નિશ્ચય એટલે નક્કી. નિશ્ચય કરી લ્યો નિજ નામ, નિજ કેતા પોતે. નિસરણી નિજ નામ કી ત્રણ ગગન બીચ એક, સતનામની ટેક સે ચढ़ ગયા સંત અનેક. તો આવા બધા કલ્યાણ. આ તો પછી આ કેમ નો બાવા શું કરવા બન્યા કે? ઈ કોઈ ભગવાન હારું બાવા બન્યા નથી, સત હારું બાવા બન્યા નથી. કઈક ભાગ્યા છે રાંડુ ને રોસે, કઈક ને નો મળી નારી, કઈક હવા દે, કઈક કરજાથી ભાગ્યા. એમાં ક્યાંથી રીજે ગીરધારી? કઈક બે માણસ ભીડ્યું નહીં એટલે મા બેન કઈ હાલતો થયો, કઈક એમ બાવા થયા. કઈક ભાગ્યા રાંડુ ને રોસે, કઈક ને નો મળી નારી, કઈક લઈને અડધી જિંદગી સુધી ઘરનું થયું નહીં, બાયડી મળી નહીં. ગઢપણ નો હિમાડો આવ્યો, બધું નજીક આવ્યું ગઢપણ, એટલે વિચાર લીધું કે હવે અધગઢા ને મને દેહે કોણ. ઈ કરતા ગોપી ચંદન ને ગેરું આ ભાગ્યા નો વેરું. કઈક એમ થઈ ગયા બાવા. કઈક ભાગ્યા રાંડુ ને રોસે, કઈક ને નો મળી નારી, કઈક હવા દે. જોયું તારું બાપુ થવામાં તો મજા છે. બધા પગે લાગે, માન પાન દે, માથે જાતા રૂપિયા.